Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે ચેપ્ટર નંબર 4 કાર્બન અને તેના સંયોજનોની. એનો આ ફર્સ્ટ લેક્ચર છે, એટલે કે આપણે પ્રસ્તાવના જોઈશું કે કેમ કાર્બન ઉપર આખું ચેપ્ટર બનેલું છે. આપણે ધાતુ અને અધાતુઓ ચેપ્ટર નંબર 3 ભણી ચૂક્યા છીએ. એની અંદર આપણે ધાતુના કેટલા ગુણધર્મો જોયા, અધાતુના ગુણધર્મો જોયા. ધાતુઓ ઘણી બધી છે, અધાતુઓ ઘણા બધા છે. તો એ બધામાંથી આપણે ખાલી ને ખાલી કાર્બનને જ કેમ પસંદ કર્યું, કાર્બન ઉપર જ કેમ આખું ચેપ્ટર બનેલું છે, તો આપણે એ ચેપ્ટર વિશે આજે આપણે જોઈશું. ચેપ્ટર નંબર 4 કાર્બન અને તેના સંયોજનો, એનો પહેલો લેક્ચર છે અને એ છે પ્રસ્તાવનાનો. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. સૌથી જરૂરી વાત કે આ ચેપ્ટર છે કેટલા માર્કનું છે, તો ચેપ્ટર છે ટોટલ 6 માર્કનું છે. 2 ક્વેશ્ચન છે 1 માર્કમાં પૂછાવાના છે, મતલબ કે એક માર્કના 2 ક્વેશ્ચન છે, એટલે ટોટલ 2 માર્ક આની અંદર થઈ ગયા. અને એક મોટો ક્વેશ્ચન 4 માર્કનો પૂછવાનો છે. તો આ રીતે ટોટલ કરીને 6 માર્કનું આખું ચેપ્ટર બને છે. તો મતલબ કે આપણે ધ્યાનમાં શું રાખવાનું છે કે ભાઈ શોર્ટ ક્વેશ્ચનો, નાના વિકલ્પો, ખાલી જગ્યા એની ઉપર વધારે ધ્યાન રાખવાનું છે. સેક્શન એની અંદર 2 ક્વેશ્ચન હશે, એ આ ચેપ્ટરના હશે, અને સેક્શન ડીની અંદર 1 ક્વેશ્ચન હશે, એ આ ચેપ્ટરનો હશે. તો આપણે મોટા ક્વેશ્ચન અને નાના ક્વેશ્ચન ઉપર ધ્યાન રાખવાનું છે. મીડિયમ ક્વેશ્ચન ઉપર એટલું બધું ધ્યાન રાખવાનું નથી. ફોકસ સમજવાનું બધું છે, ફોકસ આપણે ક્યાં રાખવાનું છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો કાર્બન અને તેના સંયોજનો, એની શરૂઆત કરીએ આપણે. શરૂઆત થાય છે ચેપ્ટરની પ્રવૃત્તિ 4.1 થી, કે રોજિંદા જીવનની અંદર વપરાતી વસ્તુઓ જે કાર્બનની બનેલી હોય છે. આપણે ચેપ્ટરનું નામ કાર્બન અને તેના સંયોજનો છે, તો કાર્બનને કેમ આટલું બધું ઇમ્પોર્ટન્સ આપ્યું છે, કે એટલી બધી તો શું એનું ઇમ્પોર્ટન્સ છે કે કાર્બન ઉપર આખું ચેપ્ટર બન્યું છે. તો પહેલાં આપણે એનું જોઈએ કે રોજિંદા જીવનની અંદર જેટલી વસ્તુઓ વપરાય છે એની અંદર કાર્બન કઈ રીતે યુઝ થાય છે, તો એની ચર્ચા કરીએ આપણે. તો સવારથી આપણે ઉપયોગમાં લેતી વસ્તુઓ છે એનું આપણે વર્ગીકરણ કરવાનું છે. એની પહેલાં યાદી બનાવવાની છે કે સવારે આપણે ઉઠતા વેત આપણે જે વસ્તુનો ઉપયોગ કરીએ છીએ એ બધી વસ્તુઓની પહેલાં યાદી બનાવવાની છે, અને પછી એને વર્ગીકરણ કરવાનું છે. તો પહેલાં આપણે વર્ગીકરણ કઈ રીતે કરવાનું છે, તો આપણે જેટલી વસ્તુઓ બનાવીએ, જેટલી યુઝ કરીએ છીએ આખા સવારથી લઈને રોજિંદા જીવનમાં જે દિવસ દરમિયાન જેટલી પણ વસ્તુનો આપણે ઉપયોગ કરીએ છીએ એને આપણે વર્ગીકરણ કરવાનું છે. તો વર્ગીકરણ કઈ રીતે કરવાનું છે કે ધાતુમાંથી બનેલી હોય એવી વસ્તુ અલગ કરો, કાચી માટીમાંથી બનેલી હોય, માટીની બનેલી હોય એવી વસ્તુ અલગ કરો, અને બીજી અન્ય કોઈ પણ હોય, પ્લાસ્ટિક હોય કે પછી બીજું કોઈ પણ આપણે લઈ લઈએ, તો કોઈ પ્રવાહી છે તો એ બધું આપણે અન્યમાં લઈ લેવાનું છે. તો સવારથી લઈને આપણે બ્રશ કરીએ, નાહીએ અને ખોરાક ખાઈએ, ચા બનાવીએ, તો રસોડાના જેટલા પણ વાસણો છે એ બધા ધાતુના બનેલા છે. એ આપણે ધાતુવાળા ચેપ્ટરમાં ભણી ચૂક્યા છીએ. ચળકાટ ધરાવે છે અને ટીપીને પતરા બનાવી શકાય. તો રસોડામાં જેટલા વાસણો છે એ ધાતુના બનેલા છે. માટીની બનેલી વસ્તુઓ કઈ કઈ હશે, તો આપણે માટી અથવા આપણે કીધું છે કાચની બનેલી, તો કાચના ગ્લાસની અંદર આપણે પાણી પીતા હોય, કે પછી એની અંદર ચા દૂધ લેતા હોય, કે પછી આપણે કપ રકાબી છે, કે પછી માટલું છે, પાણી પીવાનું માટલું, તો એ બધું શું છે કાચી માટીનું અથવા કાચ અથવા માટીનું બનેલું છે. તો કાચ અથવા માટીનું બનેલું હોય તો કપ રકાબી અને માટલું. એની પછી અન્યમાં આપણે જોઈએ તો ટૂથબ્રશ છે એ પ્લાસ્ટિક, ટૂથપેસ્ટ છે એ શું છે કેમિસ્ટ્રી છે, પાણી એટલે કે રસાયણ છે, મતલબ કે પાણી, તેલ, સાબુ, ડોલ પ્લાસ્ટિક, ડિટર્જન્ટ એ રસાયણ થઈ ગયા. દૂધ, પુસ્તકો એ શું થઈ ગયા પેજીસ છે, એ તો કાગળના બનેલા છે. તો એ બેગ, આપણી સ્કૂલ બેગ, તો શેની બનેલી, કાપડની બનેલી. કાંસકો આપણે લઈએ, તેલ લઈએ તો રસાયણ છે, કાંસકો છે પ્લાસ્ટિક છે. તો પ્લાસ્ટિકની વસ્તુઓ, રસાયણો એ બધાનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, અને કાગળનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ. તો હવે આમાં કાર્બન ક્યાં આવ્યું, તો જે પદાર્થોને આપણે દહન કરીએ, જેમ કે આમાં આપણે લીધું છે એમાંથી આપણે એક એક્ઝામ્પલ લઈએ અન્યમાંથી, કે આપણે પુસ્તકો લઈએ, પુસ્તકોનું દહન કરીએ આપણે, તો પુસ્તકોનું દહન કરવાથી શું થશે કે એમાં રાખ ઉત્પન્ન થશે. તો જેમાં આવી કાળી રાખ ઉત્પન્ન થાય છે એ બધાની અંદર કાર્બનિક પદાર્થ છે. તો કહેવાનો મતલબ કે આ અન્યવાળા છે પ્લાસ્ટિક છે, તો પ્લાસ્ટિક છે એ આપણે 8મા ધોરણની અંદર ભણી ગયા છીએ કે ભાઈ પોલિથીન પણ કહીએ છીએ આપણે, પોલિથીન. તો પોલિથીન, પ્લાસ્ટિકને બીજું નામ આપણે પોલિથીન પણ કહીએ છીએ. તો એનો મતલબ શું થઈ ગયો કે ઇથિન પરમાણુ ઘણા બધા ભેગા થાય. ઇથિન આ મોનોમર છે એક,
તો ઇથિન નામનો મોનોમર છે, ઘણા બધા ભેગા થાય અને લાંબી ચેઇન જેવી રચના બનાવે તો એને પોલિથીન કહેવાય છે, પોલીઇથિન એટલે કે પોલિથીન. તો એ બંનેને મિક્સ કરીને શું બન્યું છે? પોલિથીન. તો ઇથિન ઇથિન મોનોમર એકમો છે એ ઘણા બધા અસંખ્ય લાંબી ચેઇન સ્વરૂપે ભેગા થાય તો એને આપણે પોલિમર કહીએ છીએ, એટલે જ એને પોલિથીન કીધું. તો ઇથિન છે એનું આપણે અણુસૂત્ર લખીએ તો શું થાય છે? આ ઇથિનનું અણુસૂત્ર છે. તો આની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ કાર્બન છે. તો પ્લાસ્ટિકની અંદર પ્લાસ્ટિકની જેટલી પણ વસ્તુઓ છે એની અંદર પણ કાર્બન આવેલા છે. પાણીની અંદર કાર્બન નથી. દૂધ તો કાર્બનિક પદાર્થો જે સજીવોમાંથી જેટલા પણ આપણી જે સજીવ સૃષ્ટિ છે એ બધી કાર્બનિક પદાર્થો કાર્બન પદાર્થોની બનેલી છે, કાર્બનની બનેલી છે. આપણા અંદર શરીરની અંદર પણ કાર્બન હાજર જ છે. એટલા માટે જ શ્વસનમાં આપણે જ્યારે ઓક્સિજન લઈએ છીએ ત્યારે આપણે નાખીએ છીએ ઓક્સિજન, પણ જ્યારે ઉચ્છ્વાસમાં બહાર નીકળે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ નીકળે છે. મતલબ કે આપણા શરીરની અંદર કાર્બન છે એટલા માટે જ ઓક્સિજન કાર્બન સાથે જોડાઈને કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે બહાર નીકળે. તો આપણા શરીરમાં કે કોઈ પણ પ્રાણીના શરીરમાં કાર્બન છે તો એ પ્રાણીની કોઈ પેદાશ હોય, જેમ કે દૂધ છે એ ગાયની કે ભેંસની પેદાશ છે તો એ છે એ પણ શું છે? કાર્બનિક પદાર્થોની અંદર ગણી શકીએ છીએ. આગળ વાત કરીએ આપણે કે પૃથ્વી પર આપણે કીધું કે ભાઈ સજીવ સૃષ્ટિ, તમામ સજીવ સૃષ્ટિની અંદર કાર્બન છે, પણ બીજે રીતે જોવા જોઈએ કે પૃથ્વીના પોપડા ઉપર કે પછી વાતાવરણની અંદર કાર્બન કેટલા પ્રમાણમાં છે તો એની ચર્ચા કરીએ. તો પહેલાં તો સજીવ સૃષ્ટિની અંદર કાર્બન તો ભરપૂર માત્રામાં છે કે દરેક સજીવ છે. આપણે આપણું કોઈ માણસ મૃત્યુ પામે તો એને આપણે શું કરીએ છીએ? અગ્નિદાહ આપીએ છીએ, ત્યારે એની અંદર પણ રાખ ઉત્પન્ન થાય છે. જ્યારે કોઈ વસ્તુ કે વ્યક્તિનું કે પ્રાણીનું દહન કરવામાં આવે અને એમાં રાખ ઉત્પન્ન થાય છે મતલબ કે એની અંદર કાર્બન છે. કાળો પદાર્થ નીકળે છે મતલબ એની અંદર કાર્બન છે. પેટ્રોલ ડીઝલનું દહન થાય છે ત્યારે પણ કાળો ધુમાડો નીકળે છે મતલબ કે એની અંદર કાર્બન છે. આપણે બાઇક છે, એક્ટિવા છે ચલાવીએ છીએ, પેટ્રોલ ભરાઈએ છીએ, એને આપણે જ્યારે ચલાવીએ છીએ પાછળથી કાળો ધુમાડો નીકળે છે. કોઈ કંપની છે, ઉદ્યોગો છે તો એની અંદર એની ચીમનીમાંથી કાળો ધુમાડો નીકળે છે મતલબ કે એની અંદર કાર્બન છે. મતલબ કે કોઈ પણ વસ્તુ કે વ્યક્તિનું દહન કરવામાં આવે ત્યારે એની અંદરથી શું નીકળે છે? કાળો ધુમાડો, કાળી રાખ ઉત્પન્ન થાય છે. એ શું છે? કાર્બન છે. તો તમામ સજીવ સૃષ્ટિની અંદર કાર્બન તો છે જ. પૃથ્વીના પોપડામાં, પૃથ્વીના વાતાવરણમાં કાર્બનની માત્રા ખૂબ જ ઓછી છે. તો આપણે એ વાતાવરણની અંદર તો કાર્બનનું પ્રમાણ કેટલું છે કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે એ તો આપણને ખ્યાલ છે 0.03%. એ આપણે અગાઉ ભણી ચૂક્યા છીએ. તો વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ કેટલું છે? 0.03%. અને કયા સ્વરૂપે હોય છે? તો કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે. કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે કાર્બનનું પ્રમાણ કેટલું છે વાતાવરણની અંદર? 0.03%. અને પૃથ્વીના પોપડાની વાત કરીએ તો પૃથ્વીના પોપડા એટલે પૃથ્વીનું પેટાળ ને એ બધું લઈ લેવાનું છે આપણે. એટલે પૃથ્વીના પોપડાની અંદર કાર્બનનું પ્રમાણ કેટલું થાય છે? 0.02%. એટલે કે ખૂબ જ ઓછું છે, ખૂબ જ અલ્પ જ કહેવાય આને 0.02%. એટલે તો એ કયા કયા સ્વરૂપે હશે? 0.02%. કોલસા સ્વરૂપે, પેટ્રોલ સ્વરૂપે, કાર્બોનેટ સ્વરૂપે, હાઇડ્રોજન કાર્બોનેટ સ્વરૂપે. તો એટલે જ આપણે ઉર્જાના સ્ત્રોતવાળા ચેપ્ટરની અંદર આપણે એવું કીધું કે અશ્મિ બળતણ છે એટલે કે કોલસો, પેટ્રોલ એ નજીકના સમયમાં ખૂટી જવાના આરે છે. તો કેમ ખૂટી જવાના આરે છે? કેમ કે એનું પ્રમાણ કેટલું છે? 0.02%. તો ખૂટી જવાના આરે છે, અહીંથી પણ ખ્યાલ આવે છે તમને. આગળ વાત કરીએ આપણે કે કાર્બનિક સંયોજનો ભણવા હોય, આપણે ચેપ્ટરનું નામ છે કાર્બન અને તેના સંયોજનો. એટલે કાર્બનિક સંયોજનો ભણવા હોય તો એના માટે આપણે સંયોજનો શબ્દને સારી રીતે સમજવો પડશે કે સંયોજન કઈ રીતે બને છે. તો સંયોજન છે એ બંધથી બને છે. હવે બંધ છે એ બે પ્રકારના હોય છે, એક આયનીય બંધ અને બીજો હોય છે સહસંયોજક બંધ. તો પહેલા આપણે જોઈએ આયનીય બંધ એટલે કે આયનીય સંયોજનો વિશે જોઈએ. તો આયનીય સંયોજનો છે એના ગુણધર્મો અને સહસંયોજક બંધના ગુણધર્મો એ બંનેનો આપણે અભ્યાસ કરીએ. કે કાર્બનિક સંયોજનો છે એ તો સહસંયોજક બંધના બનેલા હોય છે, તો આપણે એ બંને વચ્ચે ડિફરન્સ જોઈએ અને કાર્બનિક સંયોજનો શેના બનેલા છે એ પણ આપણે જોઈ લઈએ, તમને ખ્યાલ આવી જશે અહીંથી જ. પહેલા આપણે જોઈએ આયનીય સંયોજનો. આયનીય સંયોજનો એટલે શું કહેવાય? તો જે આયનીય બંધથી જોડાયેલા હોય, બે પ્રકારના બંધ મેં તમને કીધું, એક આયનીય બંધ, એક સહસંયોજક બંધ. તો જે આયનીય બંધથી જોડાયેલા હશે એ બધા શું કહેવાશે? આયનીય સંયોજનો કહેવાશે. હવે આયનીય બંધ કઈ રીતે બને? કે એક જો ધન આયન હોય અને બીજો ઋણ આયન હોય તો એ બંને વચ્ચે સંબંધ રચાય છે, મતલબ કે બંધ રચાય છે અને એને આપણે કહીએ છીએ આયનીય બંધ. એટલે કે ધન આયન અને ઋણ આયનથી બનતા બંધને આપણે શું કહીશું? આયનીય બંધ. એનું એક્ઝામ્પલ મેં આપેલું છે કે NaCl, Na પ્લસ છે, Cl માઇનસ છે. તો Na છે એ ધન આયન થઈ ગયો, Cl છે એ ઋણ આયન થઈ ગયો. તો આ બંને ધન આયન અને ઋણ આયન વચ્ચે જે બંધ રચાણો એ કયો થયો? આયનીય બંધ થયો. અને આ સંયોજનને આપણે શું કહીશું? આયનીય સંયોજન. તો મીઠું ઘન સ્વરૂપે હોય છે.
આગળ વાત કરીએ આપણે એના ગુણધર્મોની કે આયનીય બંધ હોય તો એના ગુણધર્મો શું. તો આપણે મીઠાને ધ્યાનમાં રાખીએ આપણે તો પહેલી વસ્તુ શું આવે છે કે એ મોટે ભાગે ઘન અવસ્થામાં જોવા મળે કે મીઠાને ધ્યાનમાં રાખીએ આપણે કે NaCl Na+Cl- આયનીય બંધથી જોડાયેલા છે તો એમાં આપણે વાત કરીએ તો ઘન અવસ્થામાં હોય છે. એનું પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણ કરી શકાય છે. ભાઈ મીઠાની અંદર એનું પાણી નાખીએ એટલે મીઠાવાળું પાણી થઈ જાય છે તો એની અંદર વિદ્યુતનું વહન થઈ શકે છે. વિદ્યુતનું વહન ક્યારે થાય? જ્યારે ધન આયન અને ઋણ આયન આ હાજર હોય દ્રાવણની અંદર, ધન આયન અને ઋણ આયન હાજર હોય એટલે વિદ્યુતનું વહન થાય. તો આની અંદર આપણે Na+ આયન Cl- આયન આ ધન આયન અને ઋણ આયન હાજર છે મતલબ કે વિદ્યુતનું વહન થશે એટલે કે આયનીય સંયોજનોમાં વિદ્યુતનું વહન થશે. હવે ઘન અવસ્થામાં હોય છે તો ઘન અવસ્થામાં આપણે 9મા ધોરણની અંદર ભણી ગયા છે કે ઘન અવસ્થા હોય તો એમાં અણુઓની ગોઠવણી એકદમ નજીક હોય છે. તો નજીક હોવાના કારણે એમાં આંતરાણવીય આકર્ષણ બળ કેવું હોય છે? પ્રબળ હોય છે. એકદમ નજીક હોય છે, એકદમ પ્રબળ આકર્ષણ બળથી જોડાયેલા હોય છે એટલે એકદમ નજીક ગોઠવાયેલા હોય છે એટલે ઘન હોય છે. એ કેવા હોય છે? સખત હોય છે. હવે આપણે ઉદાહરણની અંદર NaCl લીધું તો Na છે તો ધાતુ છે તો ધાતુના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ કેવા હોય છે? ઊંચા હોય છે. તો એ પણ અહીંથી ક્લિયર થાય છે. એટલે ગુણધર્મો જો તમને યાદ રાખવા આસાન પડશે કે આપણે NaCl ને મગજમાં રાખીએ તો NaCl એ ઘન અવસ્થામાં હોય છે. તો ઘન અવસ્થા એની અંદર પાણી નાખે તો મીઠાવાળું પાણી છે વિદ્યુતનું વહન કરી શકે છે તો વિદ્યુતનું વહન કરી શકે. જલીય અવસ્થા એટલા માટે લખ્યું છે કે ભાઈ જોવા મળે છે ઘન અવસ્થામાં પણ એની અંદર પાણી નાખીને એને જલીય અવસ્થામાં રૂપાંતરણ કરી દઈએ, એક્વિયસ સોલ્યુશન બનાવી નાખીએ તો એની અંદરથી વિદ્યુતનું વહન આસાનીથી થઈ શકે છે. તો એ થઈ ગયું. અને ઘન અવસ્થામાં હોય છે એટલે કે એમના આંતરાણવીય આકર્ષણ બળ કેવું હોય છે? પ્રબળ હોય છે. સોડિયમ છે તો ધાતુ છે તો ધાતુ આની સાથે જોડાયેલા છે એટલે એનું ગલન બિંદુ ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. અને પાણીમાં શું દ્રાવ્ય હોય છે તો આપણે જોઈ ગયા કે ભાઈ જલીય ઘન અવસ્થામાં હતું એમાંથી જલીય અવસ્થામાં લાયા પાણી ઉમેર્યું તો આસાનીથી શું દ્રાવ્ય છે કે એકદમ ઓગળી જાય છે. શું દ્રાવ્ય મતલબ કે એકદમ ઓગળી જાય છે. આપણે મીઠાવાળું પાણી જોઈએ તો એની અંદર મીઠાના કણો આપણને દેખાતા નથી. મીઠું અંદર ઓગાળેલું છે છતાંય મીઠાના કણો દેખાતા નથી મતલબ કે શું દ્રાવ્ય છે એ બરોબરના ઓગળી જાય છે એની અંદર. તો આ થઈ ગયા આયનીય સંયોજનો અને આયનીય સંયોજનોના ગુણધર્મો. હવે આપણે જોઈએ સહસંયોજક સંયોજનો. પહેલા આપણે જોઈશું સહસંયોજક બંધ. આયનીય બંધની અંદર આપણે શું કીધું કે ધન આયન અને ઋણ આયનના કારણે જે બંધ રચાય છે એને આપણે આયનીય બંધ કીધા. હવે આપણે વાત કરીએ સહસંયોજક બંધની. તો સહસંયોજક બંધ કઈ રીતે રચાય? તો ઇલેક્ટ્રોનની ભાગીદારીથી શું રચાય છે? જે રચાતો બંધ છે એને કહેવાય છે સહસંયોજક બંધ. એટલે કે બે કે તેથી વધુ પરમાણુ હોય એ બંને વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય તો એને કહેવાય સહસંયોજક બંધ. સહસંયોજક સંયોજનો છે સહસંયોજક બંધથી જોડાયેલા હોય છે. આપણે એક્ઝામ્પલ જોઈએ જેમ કે CH3COOH છે તો આની અંદર આપણે સાદું એક્ઝામ્પલ જોઈએ તો HCl કે HCl છે એના પરમાણુ ક્રમાંક છે 1 છે તો બાહ્યતમ કક્ષામાં 1 ઇલેક્ટ્રોન આવેલો હોય. ક્લોરીન છે એનો પરમાણુ ક્રમાંક 17 છે તો 2, 8, 10 અને 7 ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં આવેલા હોય. તો 7 ઇલેક્ટ્રોન આપણે આ 9મા ધોરણની અંદર ભણી ગયા છીએ. 7 ઇલેક્ટ્રોન કર્યા. આ એનો 1 ઇલેક્ટ્રોન અને આ એનો 1 ઇલેક્ટ્રોન બંને વચ્ચે ભાગીદારી થશે એટલે હાઇડ્રોજન છે એ 1 ઇલેક્ટ્રોન વચ્ચે મૂકશે અને ક્લોરીન છે એ પોતાનો 1 ઇલેક્ટ્રોન વચ્ચે મૂકશે અને બાકીના 6 ઇલેક્ટ્રોન એની આજુબાજુમાં હશે. તો આ રીતે પોતાના 8 ઇલેક્ટ્રોન પૂરા કરે છે અને આ પોતાના 2 ઇલેક્ટ્રોન પૂરા કરે છે. જે બંધ રચાણો એ શું થઈ ગયો? ઇલેક્ટ્રોનની ભાગીદારીથી રચાય છે એટલે એને કહેવાય સહસંયોજક બંધ. CH3COOHમાં પણ એવું આવે છે પણ એની અંદર સમજાવવું થોડું ડિફરન્ટ છે અને એ તમારે સમજવાના જ છો આ ચેપ્ટરની અંદર આગળ. એટલે તમે CH3COOH વચ્ચે કઈ રીતે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય છે એ તમે સમજી શકશો. આગળ નેક્સ્ટ લેક્ચરની અંદર તમે સમજશો. તો CH3COOH નું ઉદાહરણ શા માટે લીધું? કેમ કે આપણે સહસંયોજક બંધ હોય છે, સહસંયોજક સંયોજનો હોય છે એ કેવા હોય છે? કાર્બનિક હોય છે. જો આની અંદર કાર્બન આવ્યો મતલબ કે કાર્બન આવેલો હોય તો કાર્બનિક, કાર્બન ન આવેલો હોય તો અકાર્બનિક. તો આની અંદર કાર્બન છે તો એની અંદર આને શું કહીશું? આપણે કાર્બનિક કહીશું. અને આપણે આગળ ભણી ગયા છીએ એસિટિક એસિડ CH3COOH. હવે સહસંયોજક સંયોજનો હોય તો એની અંદર ગુણધર્મો કેવા હોય? તો સહસંયોજક સંયોજનો હોય તો એની અંદર ગુણધર્મો કેવા હોય? તો આની અંદર કાર્બન આવેલો છે. મેં તમને હમણાં જ કહ્યું કે કાર્બનિક સહસંયોજક સંયોજનો છે એ કાર્બનિક સંયોજનો હોય છે. તો કાર્બન શું છે? અધાતુ છે. તો અધાતુ તો ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય સ્વરૂપે ધરાવે છે. તો ત્રણેય સ્વરૂપ ધરાવે છે. ઘન, પ્રવાહી, વાયુ ત્રણેય સ્વરૂપ ધરાવે છે એટલે એમની અંદર આંતરાણવીય આકર્ષણ બળ કેવું હોય છે? નિર્બળ હોય છે. કે પ્રવાહીની અંદર તો છૂટા અણુઓ ગોઠવાયેલા હોય, દૂર હોય એટલે આકર્ષણ બળ કેવું હોય છે? નિર્બળ હોય છે. હવે
એ વિદ્યુતનું વહન પણ કરતા નથી, કેમ કે અધાતુઓ છે વિદ્યુતનું વહન નથી કરતા. આપણને ખ્યાલ છે, અધાતુવાળા ચેપ્ટરની અંદર ભણી ગયા છે, વિદ્યુતનું વહન કરતા નથી. પાણીમાં અદ્રાવ્ય હોય છે, ઓગળતા નથી આસાનીથી. તો આપણે રાખ ઓગાળવાનો ટ્રાય કરીએ તો એ ઓગળતી નથી. તો પાણીમાં અદ્રાવ્ય છે. અને બીજું કે કાર્બનિક દ્રાવકોમાં દ્રાવ્ય હોય છે, મતલબ કે કાર્બનિક કોઈ દ્રાવકો લીધું, જેમ કે પેટ્રોલ ડીઝલ છે, કેરોસીન છે, તો એની અંદર આપણે ઓગાળવાનો ટ્રાય કરીએ ને તો એ ઓગળી જાય છે. તો કાર્બનિક દ્રાવ્યમાં દ્રાવ્ય હોય છે એટલે ઓગળી જાય છે, પણ પાણીમાં ઓગળતું નથી, અદ્રાવ્ય હોય છે. અધાતુ છે એટલે ગલન બિંદુ ઉત્કલન બિંદુ કેવા હોય છે? નીચા હોય છે. તો ધાતુ અધાતુ ઉપરથી તમને ખ્યાલ આવી જશે. આપણે આયનીય બંધની અંદર ધાતુ તરીકે લેવાનો અને એના ગુણધર્મો, ધાતુ મગજમાં રાખવાનો શબ્દ અને એના ગુણધર્મો આની અંદર લખી દેવાના છે. અને સહસંયોજક બંધ હોય તો અધાતુને મગજમાં રાખવાનું છે અને એના જ ગુણધર્મો આપણે આની અંદર લખી દેવાના છે. એક્ઝામ્પલ આપણે લઈએ, ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નીચા હોય એનું એક્ઝામ્પલ લઈએ આપણે. તો એસિટિક એસિડનું ઉદાહરણ લઈએ. ગલન બિંદુ કેટલું હોય છે? 17°C, એટલે બહુ જ ઓછું કહેવાય. રૂમ ટેમ્પરેચર કરતાં પણ ઓછું, ઓરડાના તાપમાન કરતાં પણ ઓછું. એટલે કે એટલા તાપમાને એ શું થઈ જાય છે? પીગળી જાય છે. તો મતલબ કે ગલન બિંદુ ખૂબ જ નીચું છે. અને ઉત્કલન બિંદુ 118°C છે, મતલબ કે પાણીનું ઉત્કલન બિંદુ 100°C છે. તો આનું ખાલી 118°C છે, મતલબ કે આનું ઉત્કલન બિંદુ પણ કેવું છે? ખૂબ જ નીચું છે. તો ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ નીચા હોય છે. તો આ થઈ ગઈ આપણી પ્રસ્તાવના. હવે આપણે નેક્સ્ટ ચેપ્ટરની અંદર જોઈશું કે કઈ રીતે આ બધા ઇલેક્ટ્રોનીય જે સહસંયોજક બંધ છે, ઇલેક્ટ્રોનની ભાગીદારી છે, કઈ રીતે કરે છે, આપણે એની ઇલેક્ટ્રોનીય રચનાઓ બધી ભણવાના છીએ. તો નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. આ લેક્ચર જે પ્રસ્તાવના માટેનો છે. તો લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. પહેલાં આપણે માર્કિંગ સિસ્ટમ જોઈ કે કઈ રીતે ચેપ્ટરની માર્કિંગ સિસ્ટમ છે. એની પછી આપણે પ્રવૃત્તિ જોઈ, કઈ રીતે સજીવ સૃષ્ટિ છે કાર્બનની બનેલી છે અને પોપડામાં અને વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ કેટલું છે એ જોયું. આયનીય સંયોજનો એટલે કે આયનીય બંધ કઈ રીતે રચાય છે, તો ધન આયન અને ઋણ આયનથી શું બંધ રચાય એ આયનીય બંધ કહેવાય છે. અને એના સંયોજનો છે એને આયનીય સંયોજનો કહેવાય છે. એના ગુણધર્મો જોયા, ધાતુના ગુણધર્મો જેવા જ ગુણધર્મો એના છે. અને આપણે બરોબર સમજી ચૂક્યા છીએ કે કઈ રીતે આ બધા ગુણધર્મો આવ્યા. સહસંયોજક બંધ જોયું, ઇલેક્ટ્રોનની ભાગીદારીથી સહસંયોજક બંધ રચાય છે. અને આ સહસંયોજક બંધથી જે જોડાયેલા સંયોજનો છે એને સહસંયોજક સંયોજનો કહેવાય છે. એની પછી એક્ઝામ્પલ જોઈને એના ગુણધર્મો જોઈએ. તો લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. લેક્ચર જો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ચાલુ શીખ્યાને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.